વિદ્યાર્થી મિત્રો, ભાવદર્શન વિદ્યાલય એજ્યુકેશન એપમાં આપનું હાર્દિક સ્વાગત છે. ધોરણ 5 વિષય સામાન્ય જ્ઞાન, પાઠ 9 ભારતમાં શ્રેષ્ઠ. પાઠ 9 ભારતમાં શ્રેષ્ઠ. અહીં આપણા દેશના શ્રેષ્ઠ સ્થળોના ચિત્રો અને વિગતો આપેલા છે. દરેક ચિત્ર ઓળખી તથા વિગત વાંચી સ્થળનું નામ બોક્સમાંથી પસંદ કરી ખાલી જગ્યામાં લખો. તો બાળકો, અહીં ચિત્રો આપેલા છે અને એ ચિત્ર ઓળખી આપણે સ્થળનું નામ આ બોક્સમાંથી પસંદ કરીને લખવાનું છે. એક, સૌથી ઊંચો બંધ. તો સૌથી ઊંચો બંધ છે તેહરી, જે ઉત્તરાખંડમાં ભગીરથી નદી પર આવેલો છે. 2, સૌથી લાંબો પુલ. સૌથી લાંબો પુલ છે ભૂપેન હઝારિકા સેતુ, જે આસામમાં લોહિત નદી પર આવેલો છે, જે 9.15 કિલોમીટર લાંબો છે. 3, સૌથી મોટું સરોવર. સૌથી મોટું સરોવર છે ચિલ્કા, જે ઓરિસ્સામાં આવેલું છે. 4, સૌથી મોટો ગુંબજ. સૌથી મોટો ગુંબજ છે વિશ્વ શાંતિ લાઇબ્રેરી વર્લ્ડ પીસ પ્રેયર હોલ, જે પુણેમાં આવેલો છે. 5, સૌથી લાંબી નદી. સૌથી લાંબી નદી છે ગંગા. 6, સૌથી ઊંચું શિખર. સૌથી ઊંચું શિખર છે કંચનજંગા, જે સિક્કિમમાં આવેલું છે, જે દુનિયાનું 3જા નંબરનું શિખર છે. 7, સૌથી ઊંચો મિનારો. સૌથી ઊંચો મિનારો છે કુતુબ મિનાર, જે દિલ્હીમાં આવેલો છે, જે 72.5 મીટર ઊંચો છે. 8, સૌથી ઊંચો જળધોધ. સૌથી ઊંચો જળધોધ છે કુંચીકલ, જે કર્ણાટકમાં શિમોગા જિલ્લો વરાહી નદી પર આવેલો છે, જે 455 મીટર ઊંચો છે. 9, સૌથી ઊંચો દરવાજો. સૌથી ઊંચો દરવાજો છે બુલંદ દરવાજો, જે ઉત્તર પ્રદેશમાં ફતેહપુર સિકરીમાં આવેલો છે. 10, સૌથી મોટી મસ્જિદ. સૌથી મોટી મસ્જિદ છે તાજ ઉલ મસ્જિદ, જે ભોપાલમાં આવેલી છે. 11, સૌથી લાંબુ પ્લેટફોર્મ. સૌથી લાંબુ પ્લેટફોર્મ છે ગોરખપુર, ઉત્તર પ્રદેશમાં આવેલું છે, જે 1366 મીટર લાંબુ છે. 12, સૌથી લાંબો બંધ. સૌથી લાંબો બંધ છે હીરાકુડ, જે ઓરિસ્સામાં મહાનદી પર આવેલો છે. 13, સૌથી મોટું રણ. સૌથી મોટું રણ છે થર, એ રાજસ્થાનમાં આવેલું છે. 14, સૌથી ઊંચી હોટેલ. સૌથી ઊંચી હોટેલ છે સેન્ટ રેજિસ પેલેડિયમ, એ મુંબઈમાં આવેલી છે, જે 40 માળની છે. અહીં આપણો 9મો પાઠ પૂરો થાય છે. થેન્ક યુ.